चार मार्क की खूबज अगत्य रचना। प्रश्न से बीसी बराबर 6 सेंटीमीटर, ए बी बराबर 5 सेंटीमीटर और खूणो ए बी सी 60 अंश आपेलो छे, तेवा त्रिकोण ए बी सी रचना करवानी। त्रिकोण ए बी सी बाजुओं ने 3:4 गुणोत्तर में 3:4 प्रमाण में हो तेवा समबाजु त्रिकोण की रचना करवानी छे। हवे जो आपने ख्याल छे रचनाना मुख्य चार अंगों पक्ष कृत्य रचना अने रचनाना मुद्दा, जेम प्रमेयना मुख्य त्रण अंगों पक्ष साध्य अने साबिती, एम रचनाना चार अंगों पक्ष कृत्य रचना अने रचनाना मुद्दा। पक्ष एटले जे आपेली वस्तु छे, कई वस्तु आपेली छे? जो त्रिकोण ए बी सी में, त्रिकोण ए बी सी में बी सी बराबर 6 सेंटीमीटर केटली केटली वस्तु आपेली छे, आपणे लखीए त्रिकोण ए बी सी में बी सी बराबर 6 सेंटीमीटर अल्पविराम ए बी बराबर 5 सेंटीमीटर अने खूणो ए बी सी 60 अंश आपेलो छे। खूणो ए बी सी 60 अंश आपेल छे, जे आपेल छे ने पक्ष कहेवाय कृत्य। आपणे क्यूँ कार्य करवानुं छे? तो के त्रिकोण ए बी सी नी बाजुओने, त्रिकोण ए बी सी नी बाजुओने केटला जेम केटला गुणोत्तर आपेलो छे, 3:4 त्रिकोण ए बी सी नी बाजुओने 3:4 ना गुणोत्तर में विभाजन करे तेवा त्रिकोण नी रचना करवी। केवा त्रिकोण नी रचना करो? त्रिकोण ए बी सी नी बाजुओने 3:4 ना गुणोत्तर में विभाजन करे तेवा त्रिकोण नी रचना करवी। हवे रचना आपणे दोरीए, सौथी पहेला खूणो आपणे आपेलो छे, खूणो बी 60 अंश नो, केटला अंश नो? 60 अंश नो। एटले हुं बी सी पायो 6 सेंटीमीटर नो दोरुं। जो परिकर नी मदद थी स्केल मां मापी लेवानुं आ डिस्टन्स केटलुं थवुं जोईए 6 सेंटीमीटर, अथवा तो स्केल नी मदद थी आपणे 6 सेंटीमीटर नी रेखा दोरवानी। जो आपणे आ एक 6 सेंटीमीटर नी रेखा दोरी, आ 6 सेंटीमीटर नुं ए बी दोर्युं। हवे आनुं नाम आपी दऊं बी सी, बी सी बराबर केटलुं छे? 6 सेंटीमीटर। हवे मारे खूणो बी, जो अहीं लखेल छे खूणो ए बी सी 60 अंशनो, मारे अहींथी खूणो बी 60 अंशनो दोरवानो छे। 60 अंशनो खूणो आपणने परिकરની મદદથી આવડે, કઈ રીતે દોરવાનું હોય? તો કે અહીંયા બી ઉપર પરિકરની અણી રાખી અનુકૂળ ત્રિજ્યા લઈ એક આર્ક મારીએ, એ આર્ક આ જ્યાં રેખાને જ્યાં છેદે ત્યાંથી આપણે એક ચાપ મારીએ અને અહીંથી પસાર થતી રેખા દોરવામાં આવે તો આ ખૂણો કેટલાનો હોય? 60 અંશનો હોય। આપણે ખૂણો બી 60 અંશનો દોર્યો। હવે એ બી બરાબર એ સી બરાબર 5 સેન્ટીમીટર આપેલું છે, અહીંથી સી, સીમાંથી એ બિંદુ કેટલું? 5 સેન્ટીમીટર દૂર આપેલું આવેલું છે। તો પરિકરમાં મારે સ્કેલમાં 5 સેન્ટીમીટરનું અંતર માપવાનું, આ અંતર 5 સેન્ટીમીટર છે। હવે જો અહીંથી આર્ક મારી દઉં તો આ બિંદુ, આ બિંદુ એ સીથી કેટલા સેન્ટીમીટર દૂર છે? 5 સેન્ટીમીટર દૂર છે। હવે પહેલા તો આપેલા માપ મુજબનો ત્રિકોણ એબીસી આપણે તૈયાર કર્યો, ખૂણો બી 60 નો રાખ્યો, પાયો બીસી 6 સેન્ટીમીટરનો દોર્યો અને એસી 5 સેન્ટીમીટરનું રાખ્યું। હવે ગુણોત્તર 3:4, ગુણોત્તર 3:4 સ્કેલમાં પણ 1 કરતા ઓછું છે, 0.something આવે, 4 × 7 = 28, 7.2 જેવું આવે, એટલે 0.7 જેવું આવે, એટલે 0.something સ્કેલમાં પણ 1 કરતા ઓછું, 1 કરતા ઓછું હોય ત્યારે રચના આપણે કઈ રીતે દોરવી? ધ્યાન રાખજો, અહીંયા પહેલા તો એબીના નીચેના અર્ધતલમાં, એબીના નીચેના અર્ધતલમાં લઘુકોણ બનાવે તેવું કિરણ એ એક્સ મારે બી એક્સ દોરવું પડશે। લઘુકોણ એટલે સૌથી સરળ મને 60નો ખૂણો બને, 60નો ખૂણો મળે। 60નો ખૂણો આપણે કઈ રીતે દોરીએ? 60નો ખૂણો ખૂણો ઉપર દોર્યો એવી જ રીતે અહીંથી એક આર્ક અને અહીંયા એક આર્ક, આ છે 60નો ખૂણો, આને કહી દઉં બીવાય કિરણ। હવે લઘુકોણ બનાવે તેવું કિરણ બીવાય દોર્યું, પછી જોઈએ આપણે ગુણોત્તર 3:4, બેમાંથી મોટા કોણ 3 કે 4,
तो चार मारे आ बीवाई रेखाखंड ऊपर चार भाग करवा पड़ से। तो पहला अनुकूल त्रिज्या लई, चार एटले नाना छे तो अनुकूल त्रिज्या लई, जो वधारे होय सात आठ नौ तेवा भाग करवाना होय तो रेखाखंड नानो राखवानो। अत्यारे बी ने केन्द्र लई अनुकूल त्रिज्या लई बी वन बी टू बी थ्री अने बी फोर आवी रीते चाप मारी नाम आपी दऊं बी वन बी टू बी थ्री अने बी फोर। हवे छेदमां होय त्यांथी सीधू डायरेक्ट आपणे सी साथे जोड़ी देता, छेदमां चार छे तो चार माथी अहीं सीधू स्केल थी लईने सी साथे जोड़ी दऊं। हवे अंशमां, अंशमां त्रण छे तो मारे त्रण माथी अहीं रेखा दोरवी, पण या बी फोर बी फोर सी ने समांतर रेखा दोरवानी छे। समांतर रेखा दोरवा माटे मारे खूणा एकरूप राखवा पड़े। जो कई रीते खूणा एकरूप राखू, बीने केन्द्र लई अनुकूल त्रिज्या लई एक चाप मारी, एवी ज चाप बी थ्री ने केन्द्र लईने मारी, ખૂણાની પહોળાઈ માપી લીધી કેટલી છે તો કે આટલી, એટલી જ ખૂણાની પહોળાઈ હું અહીંયા રાખી દઉં અને આ બે બિંદુમાંથી પસાર થતી રેખા દોરું તો એ આ બી ડેશ બી ફોર સી ને સમાંતર છે, અહીં નામ આપી દઉં સી ડેશ। હજી આ સી એ ને સમાંતર સી ડેશ એ ડેશ મારે દોરવું પડશે, હજી એક સમાંતર રેખા દોરવાની છે તો પાછી સેમ ટુ સેમ જ પ્રક્રિયા, ખૂણા એકરૂપ રાખીને મારે સમાંતર રેખા દોરવાની હોય, સી ને કેન્દ્ર લઈ એક ચાપ મારું, સી ડેશ ને કેન્દ્ર લઈ એક ચાપ મારું, ખૂણાની પહોળાઈ માપી લઉં એટલી જ ખૂણાની પહોળાઈ અહીં રાખી દઉં અને જો એક રેખા દોરવામાં આવે તો એ સી ડેશ આ એ સી ને સમાંતર છે, એ ડેશ સી ડેશ સમાંતર રેખા દોરી ખૂણા એકરૂપ રાખીને। આ આપણી રચના કમ્પ્લીટ થઈ ગઈ। હવે રચનાના મુદ્દા કઈ રીતે લખવાના હોય, જેમ આપણે લખતા જઈએ એવી રીતે રચના દોરતા જાય એવી રીતે રચનાના મુદ્દા લખવાના। પહેલો મુદ્દો બીસી બરાબર છ સેન્ટીમીટર, એસી બરાબર પાંચ અને ખૂણો બી સાઠ નો આપેલ હોય તેવો ત્રિકોણ એબીસી આપણે રચવાનો થાય છે। બીજો મુદ્દો એબી ના નીચેના અર્ધતલમાં લઘુકોણ બનાવે તેવું કિરણ બીવાય દોરવાનું છે। એના પછીનો મુદ્દો બી ને કેન્દ્ર લઈ અનુકૂળ ત્રિજ્યા લઈ બી થી બી વન, બી વન થી બી ટુ, બી ટુ થી બી થ્રી અને બી થ્રી થી બી ફોર તેવી રીતે ચાપ મારો। પછી બી ફોર સી રેખાખંડ ડાયરેક્ટ જોડવાનો છે, બી ફોર સી ને સમાંતર બી થ્રી સી ડેશ રેખાખંડ દોરો અને એ સી ને સમાંતર એ ડેશ સી ડેશ રેખાખંડ દોરો। પછી ત્રિકોણ બી એ ડેશ સી ડેશ માગેલો ત્રિકોણ છે, ત્રિકોણ બી એ ડેશ સી ડેશ માગેલ ત્રિકોણ છે। આપણી રચના પૂરી થઈ ગઈ, જોઈ લો તમે એક વખત।